કમ્પ્લીટ એક બે સેટિંગમાં થઈ જશે. હા હમ. આમ 50%, 60%. 50% ખરું. ખાલી પગમાં છે ને તાકાત નહીં એ આવતી હતી. નથી ચલાવતી. એ તાકાત જોઈએ. જેમ સીધું ચાલશો ને અને વજન હવે એની ઉપર આપવાનું રાખો. અત્યાર સુધી બિલકુલ વજન જ નતા આપી શકતા ને. હવે જેમ ચાલો ને એમ વજન એની ઉપર આપીને મગજમાં રાખો કે મારે આની પર વજન વધારે આપવું છે. બરાબર ને? પેલું કમર સીધી. યસ યસ સીધી. વાળો સીધો કરો. બસ કરો કરો કરો. સીધો કરો. હા કરો કરો કરો. ચાલુ રાખો. જેટલું હા એ થોડી એ બાજુ જ વધારનું છે ને પ્રોબ્લેમ. આ બાજુ એવું કંઈ છે નહીં. ગુડ. પેલી બાજુ બેઠા થવું હોય ને તો કહી દેજો હો મને. બરાબર. રેડી.